लग गई। दशरथ महाराज तो विचक्षण थे, उसके ऊपर सुख का दुख का कोई प्रभाव नहीं था। वो महाराज जी भाग मुट्ठी बंद करके जहां मैल था वहां देख के चल गया। रोते रोते जनक जी के पास आए। महाराज जी बहुत खराब हुआ, तो क्या महाराज जी आप क्यों रो रहे हो? मैल तो मेरा था, मेरा जल गया ना, आपका तो नहीं था, आप कितने दुखी क्यों है? तो क्या महाराज जी आपका मैल जल गया उससे मुझे कोई कष्ट नहीं है, मगर मेरी दो लंगोटी उसमें सुख रही थी वो भी साथ में जल गई। तब महाराज का हाथ पकड़कर जनक जी ने कहा कि जनक महाराज, इसी का नाम माया है। मैं और मोर तोरते माया, ये मैं हूं, ये आप है, ये मेरा है और ये तुम्हारा है, ये चार चीज ही माया है। ना मैं रहूं, ना तू रह, हम हो जाए। चिदानंद रूपम शिवो हम शिवो, मैं ही शिव हूं, मुझसे अलग ब्रह्म नहीं है। परीक्षित ने आखिरी समय क्या कहा? कथा सब समाप्त हुई, भागवत जी की पूर्णाति हुई, तब परीक्षित ने कहा कि मुझसे अलग कोई ब्रह्म नहीं, मैं ही ब्रह्म हूं। तो ममत्व वगर का, अहंकार वगर का वो भक्त है। और जो व्यक्ति सतत संतुष्ट है, सुखी कौन है? जिन्होंने बहुत कमा लिया हो? नहीं। ये जेब की साइज क्या होगी? 6x4 मीटर, 6x4। किसी की जेब भर गई है? संसार में किसकी जेब भरती नहीं? डालते जाओ और पेट किसी का नहीं भरता। 2 घंटे में भूखा हो जाता है। तो संसार में वो सबसे बड़ा सुखी है जो संतुष्ट है, संतोषी है। और भगवान ने कहा कि संतोष है सर्वदा सुखम। और एक बात और भी अपने दिमाग से ऑडिट कर ले, या तो सेल्फ एनालिसिस कर ले कि मुझे जितना मिला है क्या उतनी मेरी लायकात है? तो अंदर से जवाब आएगा नहीं। हे करुणा ना करनारा, तारी करुणा नो कोई पार नहीं, क्योंकि मैं जे मांग्यू ते आप्यू, दुख पड़ता पहला काप्यू, मैं जे मांग्यू ते आप्यू, दुख पड़ता पहला काप्यू, मारी भूलो ना भूल नारा, तारी करुणा नो कोई पार। अकारण करुणा करे, कृष्ण नो स्वभाव क्यों? तमें हूं तो करुणा को ना कर करी, जे अपना काम न हो, जे अपने रस्ता में मदद करते हो, अथवा ओळखी तो हो, जानी तो हो, एना पर अपने करुणा करिए। त्यारे भगवान तो अपनी लायकात नहीं देखते हम कौन है, फिर भी हम पे अपार करुणा किए ही जाते, बारंबार करते, एक बार करते ऐसा नहीं। भगवान का स्वभाव कैसा है? तो बोले हम लोग तो इतना नहीं कर पाते। कई लोग हमको बोलते महाराज जी आप बहुत कर देते, हम इतना नहीं कर पाते। आप जितना भी करते हैं मगर वो भाव से करते। कोई व्यक्ति पूरा दिन करता है तो कुछ काम नहीं तो क्या करेगा, मगर उसके साथ आप मंदिर का काम करते, सोशल करते, तो अपने परिवार जनों को मदद करते हैं, किसी ना किसी का कल्याण, किसी को 2 रुपया देते हैं, कोई परिवार को चलाते हैं जंगल में, पता ही नहीं होता आप कितना कर रहे हो। और एक व्यक्ति सिर्फ भजन करता रहता है, उन्होंने समाज के लिए, सोसाइटी के लिए क्या किया, समष्टि के लिए क्या किया? तो जरूरी नहीं है कि आप और हम नहीं करते, मगर भगवत कृपा जब होती है तो हमारे जीवन में निरंतर शांति की अनुभूति होती है।
और वो शांति तब हमें प्राप्त होती है जब हमको लग जाए कि मैं संतुष्ट हो गया। संतुष्टम सततम योगी असंसारमा योगी थवाय तो ठीक छे, नहीं तो कोकने उपयोगी थवानो प्रयास करवो जोइए। योगी मां उप पहला आवे, पहला वाइस बने पछी मेन बने, उप वाइस चेयरमैन ने पछी चेयरमैन बने। એટલે યોગી ઈ છે જે જીવનમાં બીજાને ઉપયોગી થાય છે। ઘણો જટિલ અઘરો એવો આ 12મો અધ્યાય ભક્તિ યોગ, ભક્તિ માટે તો કહે રઘુપતિ સુનો ભામિની માતા, માનહુ એક ભગતિ કરનાતા। ભગવાન ભક્તોની ચિંતામાં અત્ર તત્ર સદૈવ મારી તમારી પાછળ ફરે છે। એક મહારાષ્ટ્રના સંત અથવા ભગવાન સ્વામી સમર્થ શિવ સ્વરૂપ છે, અમારે વાણી સાહેબ મહારાષ્ટ્ર ડિપેન્ડ કરે છે, જોકે ગુજરાતી છે પણ અમારી બોર્ડર છે। તો સ્વામી સમર્થનું નામ સાંભળ્યું છે તમે બધા, તો ઉન્હોને એક બઢિયા સા સૂત્ર દિયા કે ભ્યુસ્તો કો મેં તુમચા પાઠી સિયા હૈ, તું એક ડગલું ચાલ હું તને 100 ડગલા ચલાવીશ। પણ હમ લોગ ક્યા માનતે અથવા ક્યા સોચતે કે ભગવાન તું એક ડગલું મને ચલાવી દે તો પછી હું હાલો। ભગવાન કે એવો હું કઈ ગાંડો નથી રે, હું કઈ ઘેલો નથી રે, કોઈનો છેતરાવ એવો ભોળો નથી રે, હું કઈ ગાંડો નથી રે, હું કઈ ઘેલો નથી રે। અનન્યતા પૂર્વકની ભક્તિ, ભગવાન નિત્ય જેનું રક્ષણ કરે, નિત્ય જેનું સંરક્ષણ કરે, એ વિષય છે ભક્તિ। અને ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માંગું રહે જન્મ જન્મ તારો સાથ, પ્રભુજી એવું માંગું। અને એનો સાથ નિરંતર રહે એના માટે નિર્માન મોહા જીત સંગ દોષા, પેલા તો નિર્માન થઈ જવું। આપણને જ્યાં ત્યાં જઈએ ત્યાં આપણું માન કરે, આપણને આગળ કરે ને આપણને હાર પહેરાવે ને આપણને નામની જાહેરાત થાય, આ વસ્તુમાંથી વ્યક્તિ બને ત્યાં સુધી વહેલાસર નીકળી જવું જોઈએ। જ્યાં ત્યાં મારું નામ આવે એ અવસ્થા માનવાળી, અને માન આવે એટલે મોહ આવે, મોહ આવે નિર્માન મોહ જીત સંગ દોષ, મોહી બનો એટલે તમને બીજાને જીતવાની ઈચ્છા થાય, બીજાને જીતવાની ઈચ્છા એટલે બીજાને હરાવવાની ભાવના, બીજાને હરાવવાની ભાવના જાગે નિર્માન મોહ જીત સંગ દોષ। પછી બીજાને જીતવાની ઈચ્છા થાય એટલે બીજાનો સપોર્ટ લેવો પડે, ન ગમતા હોય એવાને હારે કરવા પડે, પછી સંગ દોષ થાય અને ખોટા લોકો આપણા જીવનમાં પ્રવેશ કરે, અને ખોટા લોકો એકવાર આપણા જીવનમાં પ્રવેશી ગયા તો ગંગા સતી અને પાનભાઈનું બહુ સરસ ભજન છે, સાસુ ને વહુ ભજન કરતી હતી, સાસુ ને વહુ સત્સંગ કરતી હતી કે સંગ તું કરો તો પાનબાઈ, એવા નરની કરજો જે ભજન માં હોય ભરપૂર જી। સાસુએ વહુને કીધું કે પાનબાઈ હું કાલે રહું ન રહું, તારી અનેક બેનપુણીઓ આવશે, અનેક ફ્રેન્ડ્સ આવશે, પણ કોને પકડવા? તો કે જે ભજન કરતું હોય ને એને પકડી લાવજો, નહીં તો એક છેલ્લો શ્લોક કરી અને આ સત્રને પૂરું કરીએ। સંગાત સંજાયતે કામ, કામાત ક્રોધો વિજાયતે, ક્રોધાત ભવતિ સંમોહ, સંમોહાત સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિ વિભ્રાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશ પ્રણશ્યતિ। સંગ કરીએ એટલે જેવાની સાથે સંગ કરીએ ને તેવું કરવાનું મન થાય, સંગ તેવો રંગ, એટલે એવું આપણાથી ન થાય, કારણ કે વડે તો ખોટો જ છે, આપણે ખોટું કરવા જઈએ તો આપણે ખોટું બોલતા ન આવડે, પકડાઈ જાય, એટલે એના જેવું ન થાય। સંગાત સંજાય તે કામ, કામાત ક્રોધો બી જાય તે, એટલે આપણને ક્રોધ આવે, ગુસ્સો આવે, મારથી કેમ નથી થયું,
क्रोधात भवति सम्मोह અને જે બહુ ગુસ્સો કરે એ સમ્મોહી હોય એ ગમે તેની વાતમાં લપેટાઈ જાય ક્રોધી માણસ 2 મિનિટમાં તમે એને તમારી વાતમાં આટીમાં ગુટીમાં લઈ શકો શાંત તમારી વાતમાં ખોટી વાતમાં નહીં આવે ક્રોધી માણસ તમારી ગમે એ વાતમાં આવી જશે ક્રોધાત ભવતિ સમ્મોહ સમ્મોહાત સ્મૃતિ વિભ્રમ સમ્મોહી માણસની ધીરે ધીરે યાદદાશ્ત નષ્ટ થાય સમ્મોહાત સ્મૃતિ બ્રહ્મ સ્મૃતિ બ્રહ્માત બુદ્ધિ નાશો અને તમારે ભૂલવાની ટેવ પડે તો તમારી બુદ્ધિ નાશ થઈ કહેવાય જેને આપવાના છે એને લેવા જાય અને જેને લેવાના છે એને ખબર આપી આવે એનો પાર ક્યાંથી આવે અને બુદ્ધિ નાશો પ્રણશ્યતિ અને જેને ભૂલવાની ટેવ પડે એની બુદ્ધિ નાશ પામે અને બુદ્ધિ નાશ પામે એટલે આપણી ગુજરાતી અને દરેક ભાષાની કહેવત છે કે વિનાશ કાળે નિમિત્ત બન્યું આ 2 દિવસના સત્સંગ માટે ઘણા સમયથી અમે પણ શિવરાત્રી પછી ભગવાનને વાણીરૂપી પુષ્પો વ્યાસપીઠ પરથી નથી ચડાવી શક્યા કારણ કે મોટા આયોજનો અત્યારે ભારતમાં ડ્યુ ટુ કોવિડ ગાઈડલાઈન સંભવ નથી પણ મને તો એમ લાગે કે 25 લાખ માણસો બેઠા છે એક એક માણસની કેપેસિટી સમજી શકે ગ્રાસ્પિંગ પાવર છે અમે શબ્દો જાય એમને ખબર પડે ક્યાં જાય છે તો આવા સૌ શ્રોતાને હું બધાને વ્યક્તિગત નામથી ઓળખું છું કાંતિભાઈ મીનાબેન મામા કહું છું તો એ મામા મારો મોસાળ પક્ષના એટલે મામા કહું છું પણ ડબલમાં જેવા પ્રેમ રાખનારા રદ્ધિભાઈ અમારા બધા ભેગા થઈ ગયા જો યોગ આવી ગયો આલા શ્રેયા અને બંને ટેણિયા તો યોગ આવે તો બધું થાય તો જાની પરિવાર દેસાઈભાઈ અમારી બાવડી બેન બંને બાવડીઓ અર્ષદભાઈ રાધેસર રાધેજીના અબ્દિ અગ્રવાલ અમારા જૂના જાણીતા સદાબહાર કિરીટભાઈ અઘરું છે સાહેબ સેવા ધર્મ કઠિન જગમાં અહીં દેસાઈ તમે આવીને સાફ કરી જાઓ કોઈ ખબર ન તમે મોડે આવો કેમ થઈ એમ ન થાય સાહેબ આપણો હરિ હજાર હાથ વાળો એ તમારા હાથ હરિના હાથ બને ત્યારે આ સેવા કરવાનો તમને ભાવ જાગે આપણે બધા એમ બેઠા બેન અંદર રસોડું સાફ કરવા કાલે આ હાથ છે ને આ કરુણાના હાથ છે અને ડિવાઇન હેન્ડ ઓફ સર્વિસ કહેવાય સેવાના હાથ ઉગે હોય તો આ કાંડા બાવડા બધાને હોય પણ એમાં સેવાનો ભાવ ન જાગે તો આ સંસારમાં સૌથી મોટી કોઈ અઘરું કાર્ય હોય તો સેવા છે અને આ તો તમે બધા આ મંદિરને ઊભું કરવાવાળા બધા મહાત્માઓ છો તમે કંઈ નાના નથી કાંઈ તો સેવાભાવી ભક્તો અને પાછળ ચારે ચાર બેઠા છે અમારું ધરમપુર છે ભગવતીબેન ધરમપુરના છે અને ડૉક્ટર રાજેન્દ્રભાઈ ગાંધી અને પ્રેમથી જેમ મામાને હું મામા કહું છું અને ડૉક્ટર ગાંધી સાહેબ કહું છું એટલે પાછળ સાહેબ કહું એટલે કે મારી પાછળ સાહેબ લેવો લગાવો પણ ઘણી વખત મજાકમાં પણ સાહેબ લગાવે એમ કે પ્રેમથી પણ લગાવવા એને મજાકમાં પણ અને એમના માતા પિતા આજે ઉપસ્થિત થયા તો આવડો રૂડો આ માનવ મેરામ એક એકને ઓળખીએ બોલવાની કે ઉતાવળ નહીં કહેવાની કે ઉતાવળ નહીં ભગવાન બાલાજીનું સાનિધ્ય ભગવાન શિવનું સાનિધ્ય અને આ જગ્યા લીધી ને એ પહેલાંથી અહીંયા હું આવું છું એટલે આ મંદિર એ હકીકતમાં અંતર્મનથી હું મારું માનું છું તમને બધાને આપણે બેનનું નામ લક્ષ્મીબેન નામગુરુ ને ડૉક્ટર નામગુરુજી પછી મુરલીબેન એ તો ઓલવેઝ શિવરાત્રિમાં અમારી કંઈક ગરીબોની જે પ્રવૃત્તિ થાય એમાં ઓલવેઝ અમને યાદ કરે ને એ પોતાનો રોલ ભજવે છે તો
આવા તમે સુખ્ય છો તો આવા સુખ્ય શ્રોતા ક્યાં મળે? અને એ પણ ભગવત કૃપા હોય તો મળે. તો ભગવાનનો આભાર કે આપણે આ ભગવતકારી વાણીરૂપી પુષ્પો બે દિવસ ચડાવી શક્યા. પણ આપણો ભક્તિયોગ અધૂરો છે, અડધો થયો છે. પણ જ્યારે બીજી વખત મળશું ત્યારે એને જોડી દેશું, અથવા તો કોઈ જગ્યાએ કોઈના ઘરે આ ભક્તિયોગ પરિપૂર્ણ કરશું. ગમે ત્યાં આવતા વર્ષે કોઈના ઘરે પૂરો કરશું. અહીંયા જે કથા જે આયોજન થાય તે પણ આપ સૌને પુનઃ પુનઃ આપના હૃદયમાં વિરાજિત મારા ઈષ્ટ આરાધ્ય ભગવાન શિવને કોટી કોટી વંદન. બે મિનિટ માટે ભગવત સ્મરણ, ત્યારબાદ સ્વાગત સન્માન, અને ત્યારબાદ આરતી. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. ગોવિંદ બોલો હરિ ગોપાલ.